લોકો એવું માને છે, હવે તો મર્યાદાઓ આગળ ઘણી બધી તૂટીને જતી રહી, પણ પાંચ વસ્તુ ભેગી થાય તો મારા જીવનમાં સુખ નથી. ઇન્ડિયન સેલરી, આપણને ઘણી વખત એમ થાય કે ડોલર્સમાં કમાતો હોય તો બહુ સારો, પણ થિંગ્સ આર ચેન્જિંગ એન્ડ વિલ ચેન્જ. ઇન્ડિયન સેલરી, ચાઇનીઝ હાઉસ, કારણ કે બિચારા ઘણા ત્યાં બોટ હાઉસમાં રહે છે. દે સે જર્મન ફૂડ, અમેરિકન કાર એન્ડ અ બ્રિટિશ વાઇફ. આ પાંચ ભેગા થાય ને તો ઇટ ઇઝ હેલ ઓન અર્થ. કારણ કે બ્રિટનમાં કહેવત છે, થ્રી ડબલ્યુઝ ધ ચેન્જ એની ટાઈમ, વેધર, વાઇન એન્ડ વાઇફ. એટલે કદાચ સર્ચ એન્જિન WWW થી શરૂ થતું હશે, વી ડોન્ટ નો. And the reverse of it, heaven on earth, American salary, British house and fine, nice, cozy house, German car, Audi, Mercedes, a German car, Chinese food and Indian wife. It is heaven on earth. આપણા વિચારો આમાં સંકુચિત થઈ જાય છે કે આવું કંઈક થોડું ગોઠવી ગયું તો ઘણું સારું થશે. થિંક ડિફરન્ટમાં પહેલો વિચાર આ છે કે હું અમર્યાદ વિચાર કરી શકું છું, અમર્યાદ વિકાસની મારા જીવનમાં શક્યતા છે, અમર્યાદ રીતે હું મારા સ્વજનો, મારી કમ્યુનિટી, મારું ગ્રુપ અથવા તો મારી સાથેના મારા સાથીદારો, એને હું સાથે રાખીને વિકાસ કરાવી શકું છું. એ વિચાર આ કોન્ક્લેવમાંથી, વાઇબ્સમાંથી આપણે પાક્કો કરીને જવાનો છે, અને વિચાર રોજ ગોખવાનો. સવારે ઉઠીને ભગવાનનું નામ સ્મરણ કરીએ, પછી પહેલો વિચાર આ કરવાનો કે અમર્યાદ શક્તિ છે. નરેન્દ્રભાઈ મોદી ઘણી વખત વાત કરે કે રોજ સવારે ઉઠીને સૂર્યને જોતા શું અપાર શક્તિ છે, રોજ રાત્રે તારાઓને જોતા કે અંધારામાં પણ શું ચમકી શકે છે. આ વિચારો છે. એટલે મેં કહ્યું, મેન એટ ધ એન્ડ ઓફ ધ ડે ઇઝ અ બંડલ ઓફ થોટ્સ દેટ હી ડીડ ધ હોલ ડે, એન્ડ ધ એન્ડ ઓફ હિઝ લાઈફ ઇઝ અ બંડલ ઓફ થોટ્સ દેટ હી ડીડ ધ હોલ લાઈફ. હવે વિચારો પોતાના માટે, પોતાના કાર્ય માટે શું કરવાના અને કેવા કરવાના, લેટ્સ બી પ્રેક્ટિકલ. આપણું જે કામ છે, તો કામ માટે એટલે કે આપણો જે વ્યવસાય છે, જે આપણું કાર્ય છે, એની માટે આપણે કેવા વિચારો કરવાના. તો બહુ જ સરસ, બધા ઘણા યંગસ્ટર્સ તમે અહીંયા બેઠા છો, બિલ ગેટ્સનું જીવન ચરિત્ર છે, બિઝનેસ એટ ધ સ્પીડ ઓફ લાઇટ. એમ એમણે લખ્યું છે કે ધ સિક્રેટ ઓફ માય સક્સેસ is a culmination of three things. First, determination, કરવું છે. Second, intense hard work, જબરજસ્ત પ્રચંડ પુરુષાર્થ. And third, acceptance of the ideas of others. આ બહુ વાંચવા જેવું પુસ્તક છે. બીજું એક સરસ પુસ્તક તમને સજેસ્ટ કરું છું. આ એટલા માટે કે અહીંયા બેઠેલા છો એ બધાને મારે સજેશન છે, એટલીસ્ટ ઇફ નોટ મોર 20 મિનિટ્સ ઓફ ગુડ રીડિંગ અ ડે વિલ મેક યુ અપ. 20 મિનિટ તો સદવાંચન કરવું જ જોઈએ. તમે યુટ્યુબમાંથી અને વોટ્સએપમાંથી બે માંથી ખાલી 10-10 મિનિટ ઓછી કરવાની છે. કારણ કે એ જે લાલ બટન છે ને યુટ્યુબ, અને એ જે લીલું બટન છે વોટ્સએપ, એ તમે માનો છો કે આ બે બટનમાં તમારી આખી જિંદગીનો સંપૂર્ણ સમય 80 વર્ષ ખઈ જવાની તાકાત છે? છે. યુ હેવ ટુ રિસ્ટ્રિક્ટ યોર સેલ્ફ. કારણ કે જે થ્રો કરે બધું જોવું, આપણને બધાને અનુભવ છે કે લાલ બટન ને એક વાર અડીએ પછી બીજી વાર અડતા અડતા કલાક થઈ જાય છે.
કારણ કે અંદર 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 તમને આમ લઈ જાય, આમ લઈ જાય, આમ લઈ, ક્યાંય અંદર ઘુસાડ દે. યુ આર વેસ્ટિંગ યોર ટાઈમ, યુ આર વેસ્ટિંગ યોર મેન્ટલ એનર્જી, યુ આર વેસ્ટિંગ યોર ઇન્ટેલિજન્સ, યુ આર વેસ્ટિંગ યોર મેમરી પાવર, મોર ઇમ્પોર્ટન્ટલી યુ આર વેસ્ટિંગ રિયલ ટાઈમ કોમ્યુનિકેશન વિથ ધ પીપલ ઇન યોર લાઈફ. એ સૌથી મોટું નુકસાન છે તમને. એટલે આમાં ટાઈમ થોડો રિસ્ટ્રિક્ટ કરવાનો. તો આપણે વાત કરતા હતા કે તમે 20 મિનિટનું સદવાંચન કરવાનું, એ નિયમ તમે આજે અહીંથી લો. અમે અહીંયા આવ્યા છીએ તમને કંઈક આપવા માટે. હું તો છેલ્લા 32 વર્ષથી નેશનલ ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ્સ પર બોલું છું, એક પૈસો પણ કોઈની પાસેથી ચાર્જ નથી કર્યો. આઈ ડોન્ટ ચાર્જ અ સિંગલ પેની ફોર માય ટોક્સ. કારણ કે સંત તરીકે સમાજને સદવિચાર આપવા, સદવર્તન માટે પ્રેરણા આપી એની જવાબદારીમાં અને સેવામાં આવે છે. અહીંયા પણ આજે હું આવ્યો છું, આઈ હેવ નોટ ચાર્જ અ સિંગલ પેની. અને આજે મારો આ બીજો ઇવેન્ટ છે. આજે સવારે મેં ગોંડલમાં ઇવેન્ટ કર્યો, 4 કલાક ટ્રાવેલ કરીને અહીંયા આવ્યો. હવે અહીંથી સીધો ફંક્શન પતાવીને એરપોર્ટ જઈને બપોરે 3 વાગે એક સ્ટાર્ટઅપ બહુ જ મોટો કોન્ક્લેવ સુરતમાં છે, હું 3 વાગે સુરત બોલવાનો છું. અને એ ફંક્શન પતાવીને સાંજે 7:30 વાગે રાજકોટમાં IIMના ફંક્શનમાં બોલવાનો છું. એટલે અમારો તો સંતનો ધર્મ છે કે સદભાવથી તમને સારી વાત કરવી, એટલે નિસ્વાર્થ ભાવે તમને વાત કરીએ છીએ. 20 મિનિટનું સદવાંચન, મહાપુરુષોનું જીવનચરિત્ર અથવા સોશિયલ રિલેશનશીપ્સ, બેટરમેન્ટ, મેનેજમેન્ટ, આના પુસ્તકો તમારે વાંચવા જોઈએ. તમારી ઉંમર 40 વર્ષની પૂરી થાય પહેલા તમે સારા 200 પુસ્તકો ન વાંચ્યા હોય, ઇટ ડઝન્ટ મેક અપ યોર મેન્ટલ ઇકોસિસ્ટમ. આ હું તમને એક નવો વર્ડ આપું છું, મેન્ટલ ઇકોસિસ્ટમ તમારી બિલ્ડઅપ જ ના થાય. તમને વિચારોની સમૃદ્ધતા જ બિલ્ડઅપ ના થાય. તમને પ્રોબ્લેમનું એનાલિસિસ કરવાની શક્તિ જ પ્રગટ ના થાય. નાના નાના પ્રોબ્લેમમાં તમે ગભરાઈ જાઓ. મીટિંગમાં તમારો મુદ્દો રજૂ કરવાનો હોય તો હાઉ ટુ પ્લેસ ઇટ, એટ વોટ ટાઈમ ટુ પ્લેસ ઇટ, ઇન વોટ વર્ડ્સ ટુ પ્લેસ ઇટ, આની ક્લેરિટી જ ના આવે. તમારે ઇન્ટરેક્શન્સ વિથ પીપલ, તમે લોકોને મળો, બિઝનેસ મીટ હોય, સોશિયલ મીટ હોય, ફ્રેન્ડશીપ મીટ હોય, એમાં કેવી રીતે પ્રેઝન્ટિંગ યોર સેલ્ફ, હાઉ ટુ નો એન્ડ એક્સપ્રેસ બોડી લેંગ્વેજીસ, હાઉ ટુ નો એન્ડ એક્સપ્રેસ ફેશિયલ એક્સપ્રેશન્સ, આ બધી વસ્તુમાં તમે માહેર થઈ જ ના શકો. આ વાંચનથી થશે, યુટ્યુબથી નહીં જ થાય, પિક્ચરો જોવાથી નહીં જ થાય, કોન્ક્રીટ રીડિંગ. એટલે બીજું એક સરસ પુસ્તક તમને યંગસ્ટર્સને જ આપું છું, વિચ વિલ ચેન્જ યોર થિંકિંગ. જો 80ના દાયકા સુધી, એ પુસ્તકનું હમણાં નામ આપું, એ પહેલાં એની બ્રીફ બાંધું છું. 80ના અને લગભગ 90ના દાયકા સુધી વિચારો એમ હતા અને સમાજમાં પણ એવું જોવા મળતું કે જેની પાસે રિસોર્સિસ હોય એ લોકો કામ કરી શકે અને અચીવ કરી શકે. પછી એ મની રિસોર્સિસ હોય, મેન રિસોર્સિસ હોય, પ્લેટફોર્મ્સ હોય, સિસ્ટમ્સ હોય. After the 90s, the scenario changed in the market. People came to know that sometimes people with lesser or no resources, they have started becoming achievers. એવું જોવા મળ્યું, especially સિલિકોન વેલીમાં, કે જેની પાસે ઓછા રિસોર્સિસ હતા એવા લોકો પણ અચીવ કરવા માંડ્યા. એટલે બહુ દ્વિધા થઈ મેનેજમેન્ટ ગુરુઝને, આવું કેમ બને? આપણે તો એવું માનતા જેની પાસે વ્યવસ્થા તંત્ર હોય ને, શક્તિ બળ હોય ને, ધન બળ હોય, એ લોકો જ અચીવ કરી શકે. કાંઈ નથી, એ લોકો અચીવ કરે છે. અ લો ઓફ રિસર્ચ ઇન ટુ ધીસ, ઇટ કેમ ડાઉન ટુ અ કન્ક્લુઝન કે વેધર યુ હેવ રિસોર્સિસ ઓર નોટ, ધ પ્રિન્સિપલ ફેક્ટર ધેટ ડિફાઇન્સ યોર સક્સેસ ઇઝ યોર એટીટ્યુડ, તમારો અભિગમ. તમારા જીવનમાં જે ઘટનાઓ બને છે, તમારા જીવનમાં જે લોકો આવે છે અને જાય છે, રોજિંદા વ્યવહારમાં જે નાના નાના પ્રસંગો બને છે, એને તમે કઈ દ્રષ્ટિથી મૂલવો છો, કઈ દ્રષ્ટિથી જોવો છો. વોટ હેપન્સ વિથ યુ ઇઝ 10%, હાઉ યુ ટેક ઇટ ઇન યોર લાઈફ ઇઝ 90%.